ચીનના દક્ષિણમાં ભારે પૂર પછી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડતું હતું. પૂરના પાણીનો પ્રવાહ એવો હતો કે લોકોની કાર પણ તેમાં રમકડું હોય એમ તણાઈ ગઈ. હવાઈ દ્રશ્યોમાં ભારે પૂરને કારણે ચીનના અનેક વિસ્તારો પાણીમાં આવા ગરકાવ થયેલા જોવા મળ્યા. ગ્વાંગડોંગ વિસ્તાર સૌથી વધારે પ્રભાવિત થયો છે. ચીનના સ્ટેટ મીડિયા મુજબ કુલ 4 લોકોના મોત થયા છે અને 10 લોકો લાપતા છે. આ વિસ્તારમાં ભારે ભૂસ્ખલનને કારણે રસ્તાઓ બ્લોક થયા હતા, જેનાથી વાહન વ્યવહાર ખોરવાયો હતો. ખરાબ હવામાનને કારણે હવાઈ વ્યવહારને પણ અસર થઈ હતી. તો હજારો ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને તેમાં રહેતા લોકો પૂરના પાણીમાં ફસાઈ ગયા હતા. આ વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો. વાવાઝોડાને કારણે પર્વતીય વિસ્તારોમાં ભારે વરસાદ થયો અને નદીઓમાં તોફાની પ્રવાહ જોવા મળ્યો. આ નદીઓનું ધસમસતું પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યું હતું. પૂરને કારણે લાખો લોકો પ્રભાવિત થયા હતા, જેમને રાહત અને બચાવ કર્મચારીઓએ બોટથી બહાર કાઢ્યા હતા. તો બીમાર વ્યક્તિઓને પણ સ્ટ્રેચર પર બહાર કાઢવામાં આવ્યા હતા. આશરે 1 લાખથી વધારે લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે લઈ જવાયા હોવાની માહિતી છે. પૂરના પાણીથી ન માત્ર જનજીવન ખોરવાયું, પણ આ પૂરથી ચીનને ઘણું નુકસાન થયું છે. પૂરના પાણીએ 1500 હેક્ટર વિસ્તારમાં ખેતી પાકને ધોઈ નાખ્યો છે, જેનાથી ચીનને આશરે 50 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. તો માળખાગત સુવિધાઓ અને રસ્તાઓ સહિતની મિલકતોને પણ ઘણું નુકસાન થયું છે. હાલ તો પૂરના પાણી ઓસર્યા પછી સફાઈ અભિયાન શરૂ કરાયું છે, જેથી જનજીવન પૂર્વવત થઈ શકે.